કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા. શિલ્પાસ કિચન રેસિપીસમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, સાંજે શું રસોઈ બનાવી કે શેનું શાક બનાવવું એ તો લગભગ બધાના ઘરનો પ્રશ્ન છે. ઘર ઘર કી કહાની છે. તો મિત્રો, આજે હું તમારા માટે એક જબરદસ્ત આઈડિયા લઈને આવી છું કે સાંજની રસોઈ માટે શું બનાવવું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે રેસીપી છેલ્લે સુધી જોયા પછી જો તમને ગમે તો એક લાઇક જરૂર કરજો, કેમ કે તમારી એક લાઇકથી મને નવી નવી રેસીપી બનાવીને તમારા સુધી પહોંચાડવા માટેનું મારું પ્રોત્સાહન વધે છે. મારું પ્રોત્સાહન વધારવા માટે એક લાઇક જરૂર કરજો અને નવી નવી રેસીપીના નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા રેસીપીનો નવો વિડીયો તમારી પાસે તરત પહોંચી શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણે સૌથી પહેલાં એક મિક્સર જાર લઈ લઈશું અને એની અંદર એક વાટકી દહીં નાખીશું. એક વાટકી મોળું દહીં લેવાનું છે, બહુ ખાટું દહીં નથી લેવાનું. અને ત્યાર પછી એને સરસ રીતે ક્રશ કરી લઈશું. ક્રશ થઈ જાય એટલે એની અંદર આપણે બીજા મસાલા એડ કરી દઈએ. થોડી હળદર નાખી દઈએ અને ત્યાર પછી થોડું એવું લાલ મરચું પાવડર નાખી દઈએ. લાલ મરચું પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો, જેટલું તમે સ્પાઇસી ખાતા હોય. ત્યાર પછી ધાણા જીરું પાવડર નાખીશું. ત્યાર પછી આપણે મીઠું એડ કરીશું. પ્રમાણસર મીઠું લેવાનું છે. તમે કેટલી રેસીપી બનાવો છો એના ઉપર ડિપેન્ડ છે કે તમારે કેટલું મીઠું એડ કરવું. ત્યાર પછી એક વાટકી દહીં લીધી છે એટલે એક વાટકી આપણે ચણાનો લોટ એડ કરીશું. અને ચણાનો લોટ મેં ચાળી અને પછી લીધો છે. પછી એને ક્રશ કરી લેશું. જો જરૂર પડે તો થોડું એવું પાણી નાખવાનું. બહુ વધારે પાણીની જરૂર પડશે જ નહીં, પરંતુ જો તમારું દહીં થોડું થીક હશે ને તો તમારે થોડા એવા પાણીની જરૂર પડશે, બાકી તમારે પાણીની જરૂર નહીં પડે. અને આ જો બેટર થઈ ગયું છે, હું તમને બતાવું કે આ રીતે ચમચીમાંથી કોટ થવું જોઈએ અને આટલું એકદમ ઘટ રહેવું જોઈએ. આપણે લગભગ ઢોકળાનું જેવું બેટર બનાવીએ છીએ ને એવું બેટર, કે ઢોસાનું બેટર બનાવીએ છીએ એવું બેટર રહેવું જોઈએ. ત્યાર પછી આપણે એક પેનમાં તેલ લઈશું અને તેલ અહીંયા હું લગભગ 3 પાવડા જેટલું લઉં છું, અથવા તો 3 ટેબલ સ્પૂન, તમે જે કહેતા હોય એ રીતે. ઘણા લોકો આપણે સાદી ભાષામાં પાવડા પણ કહેતા હોય છે. હવે તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર ડુંગળી નાખીશું. ડુંગળીનું પ્રમાણ આપણે થોડું વધારે રાખીશું. અહીંયા મેં 4 ડુંગળી લીધી છે, મીડિયમ સાઇઝ કરતાં થોડી એવી મોટી, પરંતુ બહુ મોટી પણ નહીં અને સાવ નાની પણ નહીં, એવડી ડુંગળી મેં 4, અને આવી એકદમ ઝીણી કટ કરી લીધી છે. આપણે જે વેજ કટર આવે છે ને દોરીવાળું, આ એ દોરીવાળા વેજ કટરથી જ મેં એક ડુંગળીને એકદમ સરસ ઝીણી કટ કરી લીધી છે. ત્યાર પછી ડુંગળી થોડી લાઇટ ગોલ્ડન કલરની થાય એટલે મરચાં 3 મરચાં લીધા છે કટિંગ કરીને, અને એક આદુનો ટુકડો અને 6 થી 7 લસણની કળી એને કટિંગ કરી લીધી છે રાઉન્ડ શેપમાં. અને એ બધું એની અંદર એડ કરી અને એને સાતળી લેવાનું છે. અને જે મીઠો લીમડો છે ને એને પણ આ રીતે જ મસળીને નાખીશું, જેથી મીઠા લીમડાની સુગંધ છે ને એ ખૂબ જ સરસ આવે છે. તો આ બધું હવે આપણે એડ કરી દઈએ એની અંદર અને ડુંગળીને થોડી વધારે સાતળી લઈએ અને બીજા મસાલા પાકી જાય ત્યાં સુધી આપણે એને સાતળીશું. હવે આ બધું છે ને એક સાઈડમાં કરી લઈએ. એક સાઈડમાં કરી અને ત્યાર પછી એમાંથી જે તેલ નીકળે ને એ પણ લેવાનું છે અને સાઈડમાં કરી અને થોડું એવું ઘી નાખીશું આપણે એની અંદર. 1 ચમચી ઘી નાખીએ છીએ. ઘીની જગ્યાએ તમે તેલ પણ લઈ શકો છો, 1.5 ચમચી જેટલું તેલ, પરંતુ ઘીનો ટેસ્ટ વધારે સારો આવે છે. ઘી થોડું ગરમ થાય એટલે થોડું એવું જીરું અને ચપટી હિંગ નાખીશું અને એને તેલમાં થોડી એવી સાતળી લઈશું. ત્યાર પછી એની અંદર બીજા મસાલા પણ આપણે એડ કરી દઈશું. એની અંદર થોડી એવી હળદર નાખીશું. આપણે જે ચણાના લોટમાં હળદર નાખી છે એટલે આમાં આપણે પ્રમાણસર હળદર નાખવાની છે. ત્યાર પછી લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર પણ આપણે એમાં નાખેલું છે, એટલે તમે કેટલું સ્પાઇસી ખાવ છો ને એના ઉપર મસાલા બધા કરવાના છે. અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર. હવે એ બધું છે એ આપણે તેલમાં સરખી રીતે સાતળી લેવાનું છે. થોડું તેલ ગરમ હોય, અહીંયા નીતરું હોય એ પણ લઈ લઈએ અને ઘીમાં, અને ત્યાર પછી બધું એક સરસ મિક્સ કરી લઈએ, જેથી મસાલા છે ને એ તેલમાં પાકી જવાથી મસાલાનો ટેસ્ટ છે એ સરસ આવે છે. હવે બધું આપણે મિક્સ કર્યા પછી એની અંદર આપણે થોડી એવી ખાંડ નાખીશું. ખાંડ છે એ ખારાશ અને ખટાશને બેલેન્સ કરે છે, એનાથી ટેસ્ટ વધારે સારો આવે છે, એટલે થોડીક ખાંડ નાખવાની છે. ત્યાર પછી અડધી વાટકી જેટલું મેં દહીં લીધું છે અને એ દહીં પણ મોડું જ છે. અને આ દહીંને મેં ઝેરી લીધું છે કે ક્રશ કરી લીધું છે અને ફેટી લીધું છે. તમે જે રીતે કરવું હોય, પણ આખું દહીં ન નાખતા, કારણ કે જો દહીંના ફોદા હશે ને
તો એ ચવડ લાગશે. એટલે દહીંને ક્રશ કરીને જ નાખવાનું છે. બધું મિક્સ કરી અને દહીંને પણ પકવી લઈએ. પાકેલા દહીંનો ટેસ્ટ વધારે સારો આવે છે, એટલે આ રીતે પકવી લઈએ. મિત્રો, તમને રેસીપી ગમે કેવી લાગે છે એ મને કમેન્ટ કરીને જરૂર કહેજો. અને જે દહીંવાળી વાટકી હતી એને જ ધોઈ અને થોડું પાણી એડ કરી દઈએ. અત્યારે અડધી વાટકી લીધું છે અને હજી ફરીથી પાછું આપણે અડધી વાટકી પાણી લઈશું. એટલે ટોટલ 1 વાટકી જેટલું જ પાણી અત્યારે લઈશું. બહુ વધારે પાણી નહીં લઈએ, કારણ કે આ જે બેટર છે ને આપણે થોડું થીક રાખવાનું છે. અત્યારે જ બધું સાવ એકદમ ઢીલું નથી કરી લેવાનું કે સાવ લિક્વિડ જેવું નથી રાખવાનું. હવે એને થોડું આપણે ઉકળવા દઈશું. ઉકળી જાય એટલે ત્યાર પછી આપણે જે ચણાના લોટવાળું મિક્સર જારમાં બેટર કરેલું હતું એ આપણે લઈ લઈશું અને એની અંદર આપણે હળવા હાથે એડ કરવાનું છે. કેવી રીતે એડ કરવાનું છે? સાવ હળવા જ હાથે એડ કરવાનું છે. જુઓ, અહીંયા ધાર પડે છે ને ત્યારે પણ તમે જોઈ શકો છો કે બેટર કેટલું થીક છે. તો આટલું બેટર થીક રહેવું જોઈએ અને બધું જ બેટર આપણે એની અંદર ધીમે ધીમે અને હળવા હાથે નાખી દઈશું. કારણ કે જો બહુ વધારે અને એક જગ્યાએ વધારે ન પડવું જોઈએ, કારણ કે જો એક જગ્યાએ વધારે પડશે તો આપણે જે આ ઇન્સ્ટન્ટ ઢોકળી બનાવીએ છીએ ને એ થોડી જાડી થશે અમુક જગ્યાએ અને અમુક જગ્યાએ પતલી રહેશે. તો જે જાડી થશે ને એ પાકશે નહીં પ્રોપર રીતે. તો આ રીતે બધી બાજુ એક સરખું નાખીશું એટલે આપણી જે ઢોકળી છે ને એ પ્રોપર રીતે બને. હવે આ જે મિક્સર જારમાં હતું એ પણ આપણે લઈ લઈએ અને એની અંદર નાખી દઈએ. ત્યાર પછી આને જરાય હલાવવાનું નથી, જરાય પણ હલાવવાનું નથી, કારણ કે હલાવીશું તો આપણો જે ચણાનો લોટ છે ને એ બધો જ આપણો જે વઘાર છે એની અંદર મિક્સ થઈ જશે. એટલે આપણે સ્લો ગેસ ઉપર એને પાકવા દઈશું અને સ્લો ગેસ ઉપર લગભગ 12 થી 15 મિનિટ સુધી આપણે આમ ઢાંકીને પાકવા દેવાનું છે. 12 થી 15 મિનિટ થઈ ગઈ છે તો જોઈએ આપણે કે કેવું બન્યું છે. અને હા, હું તમને અહીંયા જણાવી દઉં કે 12 થી 15 મિનિટ એટલે કે બધાના અલગ અલગ ગેસની ફ્લેમ ઉપર આધાર હોય છે. કોઈનો ગેસ ધીમો ચાલતો હોય છે, કોઈનો વધારે ફૂલ ચાલતો હોય છે. ધીમો કરીએ ને તોય એની ફ્લેમ વધારે હોય છે. તો જુઓ, અહીંયા એકદમ પરફેક્ટ બન્યું છે, પરંતુ હજી મને થોડું એવું પાકાવાની જરૂર લાગે છે. તો આપણે એને ફરીથી પકવી લઈએ. સેજ આ રીતે કાપા કરી લઈએ કે જેથી કરીને થોડું એવું જે મોટું હોય ને પાર્ટ તો એ નાનો થઈ જાય અને ટેસ્ટી બને. તો હવે એને થોડા કાપા કરી લીધા છે અને ફરીથી આપણે 3 થી 4 મિનિટ પકવી લઈએ. તો 3 થી 4 મિનિટ પકવ્યા પછી તેલ પણ છૂટું પડી ગયું છે અને આપણું જે શાક છે એ ખૂબ જ સરસ બની ગયું છે. વાવ, એકદમ ટેસ્ટી. તમે આને આ રીતે આમને આમ પણ ખાઈ શકો છો અને હજી બીજી મારે જે છે એ થોડુંક વઘારવાળું કરવું છે તો તમે વઘારવાળું પણ કરી શકો છો. તો અહીંયા મારે થોડુંક વઘારવાળું કરીશ તો હું એમાં છે ને થોડું એવું પાણી નાખું છું. વઘારવાળું કરવા માટે એમાં થોડું જ પાણી નાખવાનું છે. એટલે અહીંયા હું લગભગ 1 કપ જેટલું પાણી એડ કરું છું અને ત્યાર પછી એને બહુ વધારે નહીં હલાવીએ અને થોડું થોડું હલાવી અને ફરીથી પાકવા માટે રાખી દઈએ. તો એ થોડું વઘારવાળું થઈ જશે. વઘારવાળું પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમારે વઘાર વિનાનું જો એમને ખાવું હોય તો એ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમારી ચોઈસ ઉપર આધાર છે કે તમારે કેવું બનાવવું છે. તો આને વઘારને પણ હવે થોડો આપણે પકાવવા દેવો પડશે. તો એને 2 મિનિટ સુધી આપણે પાકવા દઈએ. ત્યાં વઘાર પણ સરસ પાકી જશે. હવે 2 મિનિટ થઈ ગઈ છે. વાવ, એકદમ સુંદર, ટેસ્ટી અને મને એટલી સરસ સુગંધ આવે છે કે તમે બનાવશો ત્યારે તમને ખબર પડશે કે વાવ, કેટલી સરસ સુગંધ આવે છે અને ખાવામાં એટલું મન થઈ ગયું છે ને કે રહેવાતું જ નથી. પરંતુ હું તમને હજી પ્રેઝન્ટ કરીશ ત્યાં સુધી મારે તો ખાવાનું રોકવું જ પડશે. હવે થોડું આપણે એનું પ્રેઝન્ટેશન પણ કરી લઈએ. મિત્રો, તમને મારો આ આઈડિયા કેવો લાગ્યો ને ઇન્સ્ટન્ટ ઢોકળીનો એ મને કમેન્ટમાં જરૂર કહેજો. મિત્રો, ગમ્યું હોય તો એક લાઇક તો કરી દેજો, કારણ કે તમારી એક લાઇકથી તમને ખબર તો છે કે મારું પ્રોત્સાહન વધે છે. તો મારું પ્રોત્સાહન આમ જ વધારતા રહેજો અને એક લાઇક કરતા રહેજો મિત્રો. અને હા, હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો રાહ શેની જુઓ છો? આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. નવી રેસીપી સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય બાય.